गत रोज सूरत के रांदेर इलाके में 24 सूरत लोकसभा कांग्रेस पार्टी के उम्मीदवार श्री अशोक भाई पटेल आधेवाड़ा के कांग्रेस कार्यालय के उद्घाटन समारोह का आयोजन किया गया। आपको बता दें कि शहर भर में लोकसभा चुनाव 2019 का खुमार चारों ओर छाया हुआ नजर आ रहा है और दोनों पार्टी तथा अपक्ष पार्टी के उम्मीदवारों द्वारा चुनावी प्रचार जोर शोर से चल रहा है, जिसके अंतर्गत गत रोज सूरत लोकसभा कांग्रेस पार्टी के उम्मीदवार अशोक भाई पटेल के चुनावी कांग्रेसी कार्यालय का उद्घाटन किया गया और साथ ही सूरत की कतारगाम विधानसभा क्षेत्र में करीब 3000 से ज्यादा बाइकर्स द्वारा मत जागृति की बाइक रैली भी निकाली गई, जिसमें बड़ी संख्या में कांग्रेसी कार्यकर्ता उपस्थित रहे। इलेक्शन मुझे प्रचार कई जगह पर ચૂંટણી દંડેરામાં તો જે અમારે રાષ્ટ્રીય પ્રમુખ રાહુલ ગાંધીજીએ જે એજન્ડા બહાર કાઢ્યો છે એ ચૂંટણી દંડેરા મુજબ અત્યારે અમે એજન્ડા મુજબ ચાલી રહ્યા છીએ અને દિવસના કાર્યક્રમમાં આજે અમારે કતારગામ વિધાનસભાનો જે બાઇક રેલીનો કાર્યક્રમ હતો, જે 3000 થી 4000 બાઇક રેલી અને ફોર વ્હીલ સાથેનો કાર્યક્રમ હતો, સવારના 8 થી 10 રાતના અત્યારે સાંજના 5-6 વાગે અમારે પૂરો થયો છે। ये पूरो करी अने हूँ सीधो अहीं कार्यालय ओपनिंग में आव्यो छुं। अहीं पछी हजी मारे 3 जाहेर सभा में जवानुं छे, तो रातना 11 वाग्या सुधीना जे कार्यक्रमो होय छे ये मारा सूरत कांग्रेस टीमे बहु मजबूतीथी गोठवेला छे, अवाज बेसारी दीधेलो छे, એટલે એક મિનિટ પણ ફ્રી રહીએ કોઈ એમ નથી। અત્યારે જે કાર્યક્રમ છે એ સભા કરતાં એક અલગ પ્રકારનો પૂરો છે। ચૂંટણીના ઢંઢેરા ઉપરની ચર્ચા એ બાબતે શું છે? ચૂંટણીના ઢંઢેરા ઉપરની ચર્ચામાં બેરોજગારીનો મુદ્દો છે કે જે અત્યારે GST નો મુદ્દો છે, નોટબંધીનો મુદ્દો છે કે જે અત્યારે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષે જે વાર્ષિક જે 72,000 રૂપિયા આપવાની વાત કરી છે તે મુદ્દો છે, અને તેવા ખેડૂતોના પ્રશ્નો છે કે જે પાક વીમાના છે, દેવા માફના છે, ટેક્સટાઇલને લઈને, ડાયમંડને લઈને બહુ બધા પ્રશ્નો છે જે અમે ચોક્કસપણે અમે જનતાના પૂરા કરવાના છીએ। આવતા સમયમાં કોંગ્રેસ બહુમતીથી જીતશે અને સત્તા પર પણ કોંગ્રેસ બેહવાની છે, અને અમે જે વાયદા કર્યા છે એ તમામ પૂરા કરવાના છે। અશોકભાઈ, લોકોના શું પ્રશ્નો તમને મળ્યા જે પ્રચાર કાર્યમાં તમે નીકળ્યા છો આટલા દિવસ? હું સુરત સ્થાનિકની વાત કરી, 24 સુરત લોકસભાની, તો સુરતના પ્રથમ પ્રશ્ન એ છે કે જરદોશીબેનને કોઈ ઓળખતું નથી, ખાલી ફક્ત ને ફક્ત છૂટાયેલા બેન છે, આજે બાકડાબેન તરીકે તે ઓળખાય છે। આજે વરાછા વિધાનસભામાં માનનીય મંત્રી કુમારભાઈ કાનાણી જરદોશીબેનનો ફોટો રાખી અને વાત પણ નથી કરી શકતા, કુમારભાઈ પોતાનો ફોટો રાખે છે જે પ્રસાર સુનાવલામાં, અને એ ફોટો એના નામે એ મત માગે છે, જરદોશીબેનના નામે મત માનનીય મંત્રી પણ માગી શકે એમ નથી, એ પરિસ્થિતિ ઊભી થઈ છે ભાજપની અત્યારે। તો આજે ચોક્કસ પ્રજા ત્રાહિમામ થઈ ગયેલી છે કે જરદોશીબેને છેલ્લા 10 વર્ષમાં કોઈ કામ કર્યા નથી, અને હું ચોક્કસ સુરતની જનતાને જણાવવા માંગુ છું કે જે બાકી કામો છે કે જે થયા નથી એ હું ચોક્કસ મને પસંદ કરશે તો હું પૂરા કરવાની ખાતરી આપું છું। કેમેરામેન અશફાક કુરેશી કે સાથ પરવીન પઠાણ, સમાચાર ઇન્ડિયા ન્યૂઝ, સુરત।